divided by 109,400. So you will get answer 3.29. So discount the will be 15 and 16%. So 15% will be 15% के क्यूमुलेटिव फैक्टर है 3.35. और 16% के है मुझे 3.27. Just
મલ્ટીપ્લાય બાય ક્યુમ્યુલેટિવ હેક્ટર, સો વી ગોટ ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ માઇનસ નેટ ઇન્વેસ્ટમેન્ટ. સો વી ગોટ નેટ પ્રેઝન્ટ વેલ્યુ. ચાલો અહીં ફોર્મ્યુલા લખો, લોઅર ડિસ્કાઉન્ટિંગ રેટ પ્લસ પોઝિટિવ એનપીવી અપોન ડિફરન્સિંગ પોઝિટિવ એન્ડ નેગેટિવ એનપીવી ઇન્ટુ હાયર રેટ માઇનસ લોઅર. ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન આવશે 50.74%. જીઓ જીઓ યરમાં માહિતી સેક્ટર લેવલ પર ઇન્વેસ્ટમેન્ટ
economic life of both project is 5 years. Depreciation by state rate method. Corporate tax is 50% and rate of discount is 12%. Chart method manage average rate of return and cost sum after paying. Average investment to do for average return to level of profit after tax. Chalo, see, give a new statement solely. Profit after tax. What to 5 year revenue? Chalo, cash flow I have 20, 30, 40, 40, 50. છેલ્લા વર્ષમાં 30 છે, 50 નથી સુધારો. હવે ડેપ્રિસિએશન 1 લાખ ની કોસ્ટ છે, લાઈફ છે બંને પ્રોજેક્ટ ની 5 યર, તો 1 લેખ ડિવાઈડ બાય 5 એટલે ડેપ્રિસિએશન કેટલો થશે? 20,000. ચલો ડેપ્રિસિએશન 20 એટલે આપણને મળશે કેશ ફ્લો આફ્ટર ડેપ્રિસિએશન. ચલો 30 માઇનસ પહેલા વર્ષમાં 10, 30 માઇનસ 20 એટલે 10, પછી 40 માઇનસ 20 એટલે 20, 40 માઇનસ 20 એટલે 20 અને 30 માઇનસ 20 એટલે 10. હવે એમાંથી 50% ટેક્સ માઇનસ કરશો તો જો આ બધી ટેક્સ માઇનસ થઈ ગયો એટલે આપણને મળ્યો નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ, એનો ટોટલ મળ્યો 30,000. હવે એવરેજ રિટર્ન કેટલી છે? મળે 30,000 ડિવાઇડ બાય 5 એટલે 6,000 ઇઝ અ એવરેજ રિટર્ન. અને એવરેજ ઇન્વેસ્ટમેન્ટ કેટલી રીતે મળે? તો કે ઇન્વેસ્ટમેન્ટ પ્લસ સ્ક્રેપ વેલ્યુ ડિવાઇડ બાય 2 સ્ક્રેપ વેલ્યુ તો મળે છે, તો 1 લેખ ડિવાઇડ બાય 2 એટલે 50,000. હવે એવરેજ નેટ પ્રોફિટ 6,000, એવરેજ ઇન્વેસ્ટમેન્ટ into 100 એટલે 12%. ચલો હવે એનપીવી માટે કેશ ફ્લો જોઈશે. તો આપણા પાસે પ્રોફિટ આફ્ટર ટેક્સ છે અને ડેપ્રિસિએશન પાછો એડ કરી દીધો એટલે શું મળી જાય? કેશ ફ્લો ફર્સ્ટ યર માની સેકન્ડ યર થી આપણા પાસે જે 5, 10, 10, 5 એમાં ડેપ્રિસિએશન 20,000 પાછો એડ કરી દેવાનું એટલે મળશે કેશ ફ્લો બિફોર ડેપ્રિસિએશન. હવે ડિસ્કાઉન્ટ ફેક્ટર થી મલ્ટીપ્લાય કરી આપવાનું, જે મામા કહ્યું એ રીતે એટલે પ્રેઝન્ટ વેલ્યુ મળશે એનો ટોટલ વેલ્યુ ઓર ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ 92,400. હવે પછી ઇન્વેસ્ટમેન્ટ માઇનસ, તો 7,600 એનપીવી નેગેટિવ આવશે 7,600. ત્રીજું કે પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ એટલે શું? ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ અપોન ઇન્વેસ્ટમેન્ટ. તો 92,500 / 1 લાખ એટલે 0.92. ચલો હવે આ ત્રણેય મેથડ માટે કરવાની છે, બરોબર છે? આ ત્રણેય મેથડ ડુ ઇટ ફોર પ્રોજેક્ટ બી. પછી આપણા પાસે જે એડવાઇસ આવી છે એ એડવાઇસ આપણે આપી દઈએ. વર્ષો પર ફાઇન્ડ આઉટ એવરેજ રેટ ઓફ રિટર્ન ફોર પ્રોજેક્ટ બી, એનપીવી ફોર પ્રોજેક્ટ બી અને પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ફોર પ્રોજેક્ટ બી.
So average rate of recovery. Project A no about 12% and project B no about 21.33%. So our report for project B is acceptable. Karan so, look at my A average rate of recovery. What happens? તો સેકન્ડ મેથડ પ્રમાણે પ્રોજેક્ટ એ ની એન્ટ્રી નેગેટિવ છે. જેની એન્ટ્રી નેગેટિવ હોય એવો પ્રોજેક્ટ ક્યારેય સ્વીકારાય નહીં. તો પ્રોજેક્ટ બી ની એન્ટ્રી પોઝિટિવ છે એટલે એન્ટ્રી ની દ્રષ્ટિએ પ્રોજેક્ટ બી ઇઝ એક્સેપ્ટેબલ. બરોબર છે. તો તળિયે મેથડ થી પ્રોજેક્ટ